नमस्कार दर्शक मित्रों, न्यूज फोकस में हूं क्रीना शाह आपनु स्वागत करू छू। समाचार की शुरुआत करीशु मुख्य समाचार थी। सुजलाम सुफलाम जल संचय अभियान आजे पहुंचू आणंद और पंचमहाल। पानीना टीपा टीपा भेगा करी सागर बनावानु आह्वान करता मुख्यमंत्री। पंचमहाल में 40 करोड़ 12 विकास कार्यों कर्यू लोकार्पण, तो आणंद में 9.64 लाख कामों चेक कर्या अर्पण। फक्त 17 दिवस में ज कार्यक्षम अभिगम दाखिल आपत जल संचय अभियान। 9 जिला में 100% थी वधु, तो 15 जिला में 85% थी वधु काम पूरु थयु होवानु निवेदन आपता मुख्य सचिव जे एन सिंह। दुनियाभर में रोकाणकारों ने आकर्षती वाइब्रंट गुजरात समिट योजाशे 18-19-20 जान्युआरी 2019 रोज। आज महात्मा मंदिर में ऑटोमोबाइल कम्पोनेंट उत्पादकों की समिट ने संबोधता मुख्यमंत्री, ऑटो हब बनी रहेला गुजरात में मेक इन इंडिया संकल्प साथ वधु रोकाण करवा करी अपील। कर्नाटक माटे राजकीय रसाकसीथी भरपूर आवतीकाल। सुप्रीम कोर्ट ना आदेश मुजब आवतीकाले 4 वागे थशे विश्वास मत पसार। एंग्लो इंडियन सदस्य की निमणूकनो कर्यो कोर्टे इनकार। भारी सुरक्षा वच्चे काले 11 वागे शुरू थशे सत्र। बहुमत माटे येदियुरप्पा ने विश्वास, तो कांग्रेस पण छे तैयार। रमजानना पाक महीना में पाकिस्तानी नापाक हरकत। रमजान दरमियान संघर्ष विराम राखवाना भारतना मानवीय निर्णय सामे पाकिस्ताने जम्मू काश्मीरना अरनिया रामगढ़ और आरएसपुरा क्षेत्र में कर्या गोलीबार। 4 भारतीय नागरिकों ना मौत, 1 जवान शहीद। कर्नाटक की राजनैतिक असमंजस की स्थिति की असर पड़ी बजार पर। विश्व शेर बजारों सारा प्रदर्शन सामे भारत में सेंसेक्स 300 पॉइंट तूट्यो। छेल्ला 3 अठवाडिया में सौथी तड़िए सेंसेक्स 34484 पर थयो बंद। आग झरती गर्मी में नर्मदा जिला में शीतलता आपता समाचार। ताड़ फोड़ी फल आपी रही है गर्मी में ठंडक। आदिवासियों माटे पण बन्यु रोजगारी माध्यम। समाचार विगतवार जोईशु। सुप्रीम कोर्टना निर्णय पछी आवतीकाले बन्ने पक्षोना शक्ति परीक्षण पर सब कोईनी नजर रहेशे। आ साथे ज भाजपे एजी बोपैयाने प्रोटेम स्पीकर तरीके नियुक्त कर्या छे। आवतीकाले 11 वागे कर्नाटक विधानसभानुं विशेष सत्र बोलावामां आव्युं छे। उपरांत एंग्लो इंडियन सभ्यना नामांकन पर रोक लगावामां आवी छे। शुं रह्यो घटनाक्रम जोईए आ अहेवालमां। कर्नाटक में राज्यपाल वजूभाई वाड़ाए भाजपना दावा ने मान्य राखी सरकार रचवा आमंत्रण आप्यू, तेने कांग्रेसे सुप्रीम कोर्ट में पड़कार्यो हतो। जेना पगले आजे सुप्रीम कोर्टे आदेश कर्यो के आवतीकाले एटले के शनिवारे कर्नाटक विधानसभा में शक्ति परीक्षण करवामां आवे। आ साथे सुप्रीम कोर्टे गृह में शक्ति परीक्षण समय की वीडियोग्राफी करवानी मांगनो अस्वीकार कर्यो छे। आ मामले येदियुरप्पाए सुप्रीम कोर्टना निर्णयनो स्वीकार करता कह्युं के आवतीकाले तेओ गृह में बहुमती साबित करशे। तो बीजी तरफ पक्षना प्रवक्ता संबित पात्राए सुप्रीम कोर्टना निर्णय थी कांग्रेस पक्ष ने खुश थवानी जरूर नथी तेम कही कांग्रेस पर आरोप लगाव्या हता। सुप्रीम कोर्ट नाउ आई विल गो एंड डिस्कस विद चीफ सेक्रेटरी टुमारो। आई विल कॉल फॉर असेंबली सेशन एंड अदर प्रोसीजर्स विल फॉलो। पहला प्रेयर था कि आप उसे अवैध घोषित कर दीजिए और दूसरा प्रेयर था कि आप सिंगल लार्जेस्ट पार्टी अर्थात भाजपा को ना बुलाएं, येदियुरप्पा जी को ना बुलाएं। आप बुलाएं तो जेडीएस और इंडियन नेशनल कांग्रेस को बुलाएं। क्या ये प्रार्थना स्वीकृति प्राप्त करती है सुप्रीम कोर्ट में? जहां तक मैं जानता हूं ऐसा तो नहीं हुआ। फिर ये काहे को बोल रहे हैं जीत इनकी हो गई? फिर ये जो मोरल विक्ट्री राहुल गांधी जी ने शुरू किया है, गुजरात में 8% वोट शेयर भारतीय जनता पार्टी और कांग्रेस के बीच में है और मोरल विक्ट्री हो गई। यहाँ दोनों प्रेयर उनके खारिज हो गए और मोरल विक्ट्री हो गई। कर्नाटक त्रिशंकु विधानसभा बाद उत्पन्न थयेली परिस्थिति माटे बंधारणना निष्णातोना अलग अलग मत छे, तेमज ते अंगेनी भिन्न प्रतिक्रियाओ पण प्राप्त थई छे। उच्चतम न्यायालय ने वही कहा जिसकी अपेक्षा की जाती थी कि जल्दी से जल्दी होना चाहिए। इस पर मतभेद हो सकता है कि 24 घंटे होने चाहिए थे या 48 घंटे, जैसे मैंने प्रक्रिया बताई। संभवतः सुप्रीम कोर्ट ने उस सब प्रक्रिया के डिटेल में वो नहीं गए, वो प्रक्रिया बाध्य है।
तो उस प्रक्रिया को करने के लिए एक दिन का समय चाहिए, तो एक दिन का अगर समय और होता तो संभवतः अच्छा होता। अब बहुत जल्दी जल्दी में ये सब करना पड़ेगा। कर्नाटक में राज्यपाल वजूभाई वाला भाजपा दावा ने मान्य राखी सरकार रचवा आमंत्रण आप्यू तेने कांग्रेसे सर्वोच्च अदालत में तारीख 16/17 नी रात्रि पड़कार्यो हतो। हवे आ मुद्दे सुप्रीम कोर्टे आजे येदियुरप्पा ने आवतीकाले सांजे 4 वागे बहुमती साबित करवाना निर्देश आप्या बाद हवे जोवू रह्यू के आवतीकाले येदियुरप्पा शक्ति परीक्षण करी ताज पोताना शिरे अकबंध राखी शके छे के नहीं। ब्यूरो रिपोर्ट, दूरदर्शन समाचार, अमदावाद। केन्द्र सरकारे बुधवारे रमजान महीनामां जम्मू काश्मीरमां सैनिक अभियानमां रोक लगावानुं कह्युं हतुं। जो कि सरकारे स्पष्ट कर्यु हतु कि सरहद पारथी हुमलो थाय तो सेनाने वळतो गोळीबार करवानो पूरो अधिकार छे। जो कि सरकारनी सारी पहेलनी पाकिस्तान अने आतंकवादी उपर कोई असर थई नथी। रमजान महीनो शुरू थवा साथे गईकाले पाकिस्ताने संघर्ष विरामनो उल्लंघन करता सांबा अने कठवामां आंतरराष्ट्रीय सरहद उपर गोळीबार कर्यो हतो। पाकिस्तानी सेनाए रहेणांक विस्तार उपर मोर्टार छोड्या हता, जेमां बीएसएफनो एक जवान शहीद थयो हतो, જ્યારે 4 નાગરિકોના મોત થયા છે। આજે સવારે પણ આતંકવાદીઓએ હાંજિંગમાં બોનીખાનમાં સેનાની પેટ્રોલિંગ પાર્ટી ઉપર હુમલો કર્યો હતો। મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આજે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામે જળસંચય અભિયાનમાં ભાગ લઈ તળાવ ઊંડું કરવાનો પ્રારંભ કરાવ્યો હતો। સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત તળાવ ઊંડા કરવા, નહેરમાંથી કાંપ તેમજ કચરો સાફ કરવાના કાર્યો રાજ્યના વિવિધ જિલ્લામાં ચાલી રહ્યા છે। હવામાન ખાતાએ આ વર્ષે સારો વરસાદ થવાની આગાહી કરી છે, ત્યારે વરસાદના મહત્તમ પાણીનો સંગ્રહ કરવા અને તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા મુખ્યમંત્રીએ હિમાયત કરી હતી। મુખ્યમંત્રી અહવાના ગામ તળાવને ઊંડું કરવાના શ્રમયજ્ઞમાં સહભાગી બન્યા હતા। તેમણે આ અભિયાન ભાવિ પેઢીનું નિર્માણ કરવાનું અભિયાન બની રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો। 74% કામ પ્રગતિ સંતોષજનક રીતે આગળ વધી ગઈ છે। 3 દિવસમાં બાકીના 25% પણ આપણે આગળ વધી જશું। આપણું લક્ષ્યાંક જે છે 13,000 તળાવો ઊંડા કરવા, કેનાલો સાફ કરવી, નદીને રિચાર્જ કરવી, એ બધું આપણે 100% લક્ષ્યાંકને સિદ્ધ કરી અને આ મોટું ભારતનું જળ અભિયાન એને આપણે સફળતાપૂર્વક આગળ પાર કરી રહ્યા છીએ। પંચમહાલ જિલ્લાના વાઘજીપુર ખાતે આજે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત તળાવ ખાતમુહૂર્ત અને વિકાસના કામોનું ઉદઘાટન સમારોહ યોજાયો હતો। મુખ્યમંત્રીએ પોતે ત્રિકમ અને જેસીબી ચલાવીને તળાવનું ખોદકામ કરીને ખાતમુહૂર્ત કર્યું હતું। મુખ્યમંત્રીના જણાવ્યા અનુસાર પંચમહાલ જિલ્લાના 1300 જેટલા કામો સંપૂર્ણ લોકભાગીદારીથી થયેલ છે, જેમાં 75% કામો પૂર્ણ થયા છે। આ પ્રસંગે પંચાયત રાજ્ય મંત્રી શ્રી જયદ્રથસિંહ પરમાર, સાંસદ શ્રી પ્રભાતસિંહ ચૌહાણ સહિત ધારાસભ્યો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા। આ અવસરે મુખ્યમંત્રીના હસ્તે અંદાજે ₹50 કરોડના ખર્ચે નિર્માણ થયેલા 12 જેટલા વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું। પંચમહાલ જિલ્લામાં સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત 1382 કામોનું આયોજન થયેલ છે, જે પૈકી લોકભાગીદારીથી જળસંચયના 104 કામો પ્રગતિના પંથે છે, જ્યારે 70 કામો પૂર્ણ થયા છે। તળાવો ઊંડા કરવાની કામગીરીમાંથી જે માટી નીકળે છે તે ખેડૂતો ખેતર જમીનની ફળદ્રુપતા અને પાક ઉત્પાદનમાં વધારો થવાની આશા તેઓ સેવી રહ્યા છે। આ સ્થાને સ્થાનિક શ્રમિકોને નિયમિત રોજગારી મળતા તેઓએ હર્ષની લાગણી વ્યક્ત કરી હતી। 16,500 કામો નક્કી થયા છે, 75%થી વધુ પ્રગતિ થઈ છે, 25% કામો પણ આવનારા દિવસોમાં પૂરા થશે અને આ રીતે ભારતનું સૌથી મોટું જળ અભિયાન ગુજરાત કરશે અને 100% આપણે સફળ થશું એવી મને ખૂબ શંકા છે। મુખ્યમંત્રીથી અમારા ગામનું વાઘજીપુરનું તળાવ ચાલુ થયું છે, એમાં અમને બહુ ફાયદો છે। કામ કરવાથી અમારી રોજીરોટી મળી રહે છે અને ગામના માણસો પણ સુખી થશે, પાણી ભરાશે તો ગામની થોડી સુવિધા થશે અને ઢોરોબોરો પણ પાણી પીશે। તળાવ ઊંડો કરવાનો તો સાહેબ સારું કર્યું છે બધા માટે, તો ગરીબ ગરબાને રોજીરોટી મળી રહે અને બધાને પાણીની વ્યવસ્થા પણ મળી રહે, અમારા કુવાવાડીનું પાણી પણ રહે અને ઢોરા બોકડાને પણ શાંતિ રહે। પાણીની તંગીને નિવારવા રાજ્ય સરકારે 1 મેથી જળ અભિયાન આદરી દુષ્કાળ હવે ભૂતકાળની સ્થિતિ બને તે માટે અનેક પ્રકારના સઘન પ્રયાસો આદર્યા છે।
રાજ્યના મુખ્ય સચિવ જીએન સિંઘે આ અભિયાનની વિગતો આપતા જણાવ્યું હતું કે આ અભિયાન અંતર્ગત 33 જિલ્લામાં 8 મહાનગરપાલિકાઓ, 153 નગરપાલિકાઓ, 248 તાલુકાના 9,747 ગામોમાં સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત તળાવો, નદી, નાળા ઊંડા કરવાના કામો મોટા પાયે હાથ ધરાયા હતા. કેનાલોની સફાઈ તેમજ મરામત થઈ રહી છે. તેમાંથી 16,116 કામોના નિર્ધારિત લક્ષ્યાંક સામે 90% કામો પૂર્ણ થયા છે. પછી અમુક પ્રગતિ હેઠળ છે. 9 જિલ્લામાં 100% લક્ષ્યાંક કરતા વધુ કામો પૂરા થયા છે. 15 જિલ્લામાં 85%થી વધુના કામો પૂર્ણ થયા છે. 9,790 કામો પ્રગતિમાં છે, જ્યારે 2,540 કામો પૂર્ણ થયા છે. રાજ્ય સરકારે આદરેલા આ ભગીરથ કાર્યમાં 2,204 સ્વૈચ્છિક, સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ જોડાઈ છે. ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાં ઓટોમોટીવ કમ્પોનન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયા એસીએમએ આયોજિત વેલ્યુ ચેઇન સમિટનો પ્રારંભ થયો છે. 2 દિવસના આ સમિટમાં દેશભરના 400થી વધુ ઓટોમોટીવ કોમ્પોનન્ટ મેન્યુફેક્ચરર્સ અને કાર ઉત્પાદક કંપનીઓ ભાગ લઈ રહી છે. મુખ્યમંત્રીએ આ સમિટને રાઇટ ટાઇમ ફોર રાઇટ ચોઇસ એટ રાઇટ પ્લેસ ગણાવતા કહ્યું હતું કે ગુજરાત સરકારની પ્રગતિશીલ વિચારધારા હંમેશા આ પ્રકારના સંમેલનને પ્રોત્સાહન આપે છે. વધુમાં કહ્યું હતું કે ભારતની ઓટોમોટીવ મેન્યુફેક્ચરિંગ ઇકોસિસ્ટમમાં ગુજરાતનું મહત્વપૂર્ણ પ્રદાન રહ્યું છે. રાજ્યમાં કુલ એન્જિનિયરિંગ ઉત્પાદનમાં ઓટોમોટીવ ઇન્ડસ્ટ્રીઝનું યોગદાન 3.7% છે અને 2020 સુધીમાં તે વધારીને 10%એ પહોંચાડવા સરકાર પ્રયત્નશીલ છે. આ સમિટમાં આવેલ ઓટો ઉદ્યોગ સાહસિકોએ રાજ્ય સરકાર તરફથી મળી રહેલા સહયોગ અને પ્રોત્સાહક નીતિઓની પ્રશંસા કરી હતી. વાયબ્રન્ટ ગુજરાત વર્ષ 2019માં જાન્યુઆરી મહિનાની 18-20 વચ્ચે યોજાશે તેવું નિવેદન પણ તેમણે કર્યું હતું. વધુ ને વધુ દેશો જોડાતા જાય છે. આ વખતે પણ 125થી વધુ દેશના ડેલિગેશન અહીંયા આવશે અને વધુ ને વધુ ઇન્વેસ્ટમેન્ટ એ ગુજરાતમાં થતું જ જાય છે ને હજુ પણ બધું થશે, એમયુ થશે. એટલે આ વખતે 18-19-20 જાન્યુઆરી વાયબ્રન્ટ ગુજરાત આપણે જાન્યુઆરી 2019માં ગુજરાતમાં કરીશું. જૂનાગઢમાં છેલ્લા 3 વર્ષથી કાર્યરત અને 180 જેટલી કોલેજોનું સંચાલન કરતી ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના નવા ભવનનું ભૂમિપૂજન અને શિલાન્યાસ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે કરવામાં આવ્યું. રૂપિયા 34 કરોડના ખર્ચે 3 તબક્કામાં નિર્માણ પામનાર આ ભવનમાં વહીવટી ભવન, રિસર્ચ સેન્ટર અને સ્પોર્ટ્સ સંકુલ રહેશે. સાથે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ માટે છાત્રાલયની સુવિધા પણ ઉભી કરવામાં આવશે. શિક્ષણમંત્રીએ તેમના પ્રાસંગિક પ્રવચનમાં શિક્ષણની ગુણવત્તા જાળવવામાં સરકારની સાથે સમાજનો પણ સહકાર આવશ્યક હોવાનું જણાવ્યું હતું. તો આ પ્રસંગે કુલપતિ ડોક્ટર જેપી માનાયનીએ નવા ભવનના નિર્માણથી આવનારા દિવસોમાં કોલેજનો વહીવટ અને સુધારામાં વધારો થશે તેવી આશા વ્યક્ત કરી છે. ભક્ત કવિ નરસિંહ મહેતા જૂનાગઢ યુનિવર્સિટી ના નવા ભવન માટેનું રૂપિયા 34 કરોડ રૂપિયાના ખર્ચે બંધાનારા ભવનનું આજે ભૂમિપૂજન થયું છે. 2 જ વર્ષ પહેલા વિધાનસભામાં મેં બિલ મૂકીને આ યુનિવર્સિટીને મંજૂરી આપી હતી. તાપી જિલ્લાના વ્યારા ખાતે કોંગ્રેસ પક્ષની કારોબારી બેઠક ગુજરાત પ્રદેશ પ્રમુખ અને વિધાનસભાના વિરોધ પક્ષના નેતાની આગેવાનીમાં યોજાઈ હતી. તો બીજી તરફ ભાજપ દ્વારા પણ પ્રદેશ પ્રમુખ તેમજ મહામંત્રીની આગેવાનીમાં એક સંમેલનનું આયોજન થયું હતું. વર્ષ 2019ની લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને બંને પક્ષમાં હવે થનગનાટ જોવા મળી રહ્યો છે. તેવામાં પોતાના પક્ષને વધુ મજબૂત કરવા માટે પાયાના કાર્યકરો સાથે સીધો સંવાદ અને તેમના પ્રશ્નો જાણવાના પ્રયત્નના ભાગરૂપે બંને પક્ષના આગેવાનો અને નેતાઓ દ્વારા બેઠક કરવામાં આવી હતી. આજે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારીમાં કાર્યકરોને મળ્યા છીએ, એમની સાથે સંવાદ કર્યો છે અને સાથે સાથે આવનારા સમયમાં બૂથ લેવલથી સંગઠનને મજબૂત બનાવી નવા યુવાનોને કોંગ્રેસમાં જોડીને કોંગ્રેસમાં એક જોશ સાથે આવનારા કાર્યક્રમોમાં સૌ સહભાગી બને એવી વાત પણ થઈ છે. આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીને વધુ સ્ટ્રેન્ધન કરવા માટે નીચે સુધી સરકાર, કેન્દ્ર અને ગુજરાત સરકારના જે સંવેદનાસભર કાર્યક્રમો છે એ પ્રજા સુધી પહોંચે એ વાત કાર્યકર્તા નીચે સુધી લઈ જાય, સાથે સાથે સંગઠન માં જેને જે જવાબદારી મળી છે એની જવાબદારી સંપૂર્ણતયા નિભાવે
એટલા માટે પણ એમને આવનારી ચૂંટણીને લોકસભાની ચૂંટણીને પણ ધ્યાનમાં રાખીને આવનારા કાર્યક્રમોને પણ ધ્યાનમાં રાખીને આજની આ બેઠક છે. કર્ણાટકના મુદ્દે દેશભરમાં કોંગ્રેસ પક્ષ દ્વારા લોકશાહી બચાવો સંવિધાન બચાવોના સૂત્ર સાથે ધરણા અને વિરોધ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સહિતના કોંગી આગેવાનો દ્વારા તાપી જિલ્લાના વ્યારા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગી આગેવાનો દ્વારા બીજેપી પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ આજે વ્યારા ખાતે ભાજપના હોદ્દેદારોની બેઠક મળી હતી, જેમાં ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. જીતુભાઈ વાઘાણીએ કોંગ્રેસના આક્ષેપોનો જવાબ આપતા કહ્યું હતું કે કોંગ્રેસ દરેક ક્ષેત્રે નિષ્ફળ જતા ખોટા આક્ષેપો કરી રહી છે. આજે આનંદ છે એ વાતનો કે સુપ્રીમ કોર્ટે ભાજપના મનસૂબા પર પાણી ફેરવી અને આવતીકાલે એક જ દિવસની નોટિસ આપીને બહુમતી સાબિત કરવાનું ચુકાદો આપ્યો છે. અમે એને આવકારીએ છીએ અને આવતીકાલે ફ્લોર પર દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે અને લોકશાહીની જીત થશે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે ભાઈ રાજ્યપાલની જે અધિકારો છે એમણે સરકાર બનાવવા માટે થઈને યેદુરપ્પાજીને નિમંત્રણ આપ્યું છે અને મુખ્યમંત્રી બન્યા છે એમાં અમે કંઈ કહી શકીએ નહીં. મને એવું લાગે છે કે કોર્ટમાં જવાનું કારણ હવે એવું કહે છે કોર્ટમાંથી નીકળી જતું હોય ત્યારે બંધારણીય રીતે કાયદાકીય પ્રક્રિયામાં કે કોર્ટને પણ ભાજપવાળાના હાથમાં છે. મને એવું છે કે આ દેશમાં આ પ્રકારનો માહોલ ક્યારેય રહ્યો નથી. આરોગ્ય વિભાગની તવાઈ જામનગર મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ દ્વારા લોકોના આરોગ્યની સાથે ચેડા કરતી શહેરની જાણીતી અને નામાંકિત 5 હોટલો પર દરોડા પાડવામાં આવ્યા હતા. વિભાગ દ્વારા હોટલના રસોડામાંથી પંજાબી ફૂડની ગ્રેવી, નૂડલ્સ, શાકભાજી, બ્રેડ, લોટ વગેરેના નમૂના લેવામાં આવ્યા હતા. ઉપરાંત 2 હોટલમાં અખાદ્ય અને વાસી બ્રેડ સાથે ખોરાક મળી આવતા હોટલ માલિકોની નોટિસ ફટકારી જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. તંત્રની આ પ્રકારની કાર્યવાહીથી શહેરના અન્ય હોટલોના માલિકોમાં ફફડાટ વાપી ગયો છે. ગીર સોમનાથના વેરાવળ ખાતે આવેલી ગુજરાતની પ્રથમ અને એકમાત્ર સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ખાતે 49મો અખિલ ભારતીય પ્રાચ્યવિદ્યા સંમેલન શરૂ થયું છે. આ ત્રિદિવસીય સંમેલનમાં દેશ વિદેશથી આવેલા સંસ્કૃત વિદ્વાનોએ પોતાના શોધપત્રો રજૂ કર્યા છે. આ સંમેલનમાં 1000થી વધુ સંસ્કૃતના વિદ્વાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને સોમનાથ મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ કેશુભાઈ પટેલના હસ્તે આ સંમેલનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતના શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. લઈને 3 દિવસ માટે ચિંતન થાય એ ભાષા માટે, સમાજ માટે અને શિક્ષણ માટે ખૂબ મોટી વાત છે. આજકાલ અન્ય ભાષાઓની સરખામણીમાં સંસ્કૃત ભાષા ઓછી લોકભોગ્ય છે. એને વધારે લોકભોગ્ય કેવી રીતે બનાવી શકાય? ખૂબ પવિત્ર ભાષા છે, એને દેવ ભાષા તરીકે પણ આપણે સૌ ઓળખીએ છીએ. હું તો એને બધી ભાષાની માતા પણ કહું છું. સંસ્કૃત કે બહુત સારી શાખાએં, વેદ, વેદાંત, ઇસમેં પૂરે દેશ કે વિદ્વાન 1074 વિદ્વાનો ને રજિસ્ટ્રેશન કરાયા. સંસ્કૃત જબ બોલચાલ કી નહીં રહી તબ ભી 2500 વર્ષો સે હમારે દેશ કો એકતા કે સૂત્ર મેં ઇસને પિરો રખા હૈ. ભાષા પરંપરા સે શિક્ષણ મેં ભલે હી કમ હો ગઈ હો, લેકિન અન્ય વિશ્વવિદ્યાલયો મેં વૈજ્ઞાનિક અન્ય લોક અનૌપચારિક રૂપ સે સંસ્કૃત કો ખૂબ પઢ રહે હૈ. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ધામસિયા પાસે કાર્યરત ખાણ ખનીજની ચેકપોસ્ટ ઉપર ફરજ બજાવતા નાકા કારકુન ઉપર 2 અજાણ્યા શખ્સોએ તલવાર વડે હુમલો કર્યાના સમાચાર છે. જોકે સદનસીબે અને સમય સૂચકતા દાખવીને નાકા કારકુન ત્યાંથી જીવ પડી કે બાંધી નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. આ ઘટનાને પગલે નસવાડી પોલીસ મથકમાં બંને હુમલાખોરો વિરૂદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સફેદ રેતીનો કાળો વેપાર કરતા રેત માફિયા વિરૂદ્ધ છેલ્લા ઘણા સમયથી ખાસ ખનીજ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરાતા રેત માફિયામાં ફફડાટ અને અકળામણ થવાના કારણે આ પ્રકારની ઘટના સામે આવી રહી છે. જોકે બેફામ બનેલા રેતી માફિયાઓ વિરૂદ્ધ હજુ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લાગણી તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
બે ઇસમો એક્ટિવા પર આવી તેમની સાથે તલવાર લાવેલા હતા. જે પાસણનો ઇસમ એક્ટિવ પરથી નીચે ઉતરી ખાણ ખનીજ વિભાગની ઓફિસ નજીક જઈ ઓફિસની બારી પર તલવારનો ઝાટકો મારી જાડેજા ક્યાં છે એવો પ્રશ્ન પૂછી દરવાજાથી ઓફિસમાં અંદર પ્રવેશ કરી ઓફિસના ટેબલ પર પણ તલવારનો ઝાટકો મારતા ઓફિસના ટેબલ પર પડેલ રજિસ્ટરના પેજ ફાટી ગયેલ. ત્યારબાદ અંદર ઓફિસમાં બેઠેલ નાકા ક્લાર્કને ફેટ પકડી બહાર લાવેલ, જેથી નાકા ક્લાર્ક દોડીને રોડની સામેની સાઈડ જતા રહેલ. આ ઇસમ પણ તેમની પાછળ ગયેલ, પરંતુ પબ્લિક ભેગી થઈ જશે એવા ડરના કારણે બંને ઇસમો એક્ટિવા પર બેસી જતા રહેલ. નવસારી જિલ્લાના સુપા અને કુરેલ ગામમાં ઘણા લાંબા સમયથી એક વાનરે આતંક મચાવ્યો હતો. વાનર દ્વારા 20થી વધુ લોકો પર જીવલેણ હુમલા કરવામાં આવ્યા હતા, જેના કારણે ગ્રામજનો સતત આતંકની છાયા હેઠળ રહેતા હતા. ગ્રામજનોએ થાકી હારીને વન વિભાગની મદદ માંગી હતી અને વન વિભાગ દ્વારા બે દિવસની સખત મહેનત બાદ વાનરને પાંજરે પૂરવામાં સફળતા મળી હતી. વાનરને પાંજરે પૂરતા જોઈ ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. નાના મોટા આજથી 15 દિવસથી 9 થી 10 હુમલા કર્યા, તેમાં બે મોટા હુમલા કર્યા, તેમાં મને શરીરને ઈજા થઈ, ટાંકાઓ આવ્યા. બે દિવસથી ઘરની બહાર નહીં નીકળતો, મારી પાછળ જ પડ્યો હતો, મારું સ્કૂટર જોયે એટલે દોડીને આવે જ. પ્રયત્નમાં અમે કેજ મૂકી હતું, એ સિવાય નેટ જાળી નાખીને પ્રયત્ન ચાલુ હતા, ફંદાનો પ્રયત્ન કર્યા હતા અમે, એ સિવાય અમે એક્સપર્ટની ટીમ પણ મંગાવી હતી એને બોલાવવા માટે પ્રયત્નો કર્યા હતા. ઘણા માણસને જીવલેણ હુમલો કર્યો એણે, અને આજે ખૂબ ખુશીનો માહોલ છે અને ગામના મંદિરની અંદર અમે આરતી ઉતારીને કપિરાજને વિદાય આપી. દિવસે ને દિવસે ગરમીનો પારો વધતો જાય છે. રાજ્યના સૌથી મોટા જિલ્લા એવા કચ્છમાં પણ ગરમીનો પારો ઊંચો જોવા મળ્યો હતો. અહીં ગઈકાલે મોસમનો સૌથી ગરમ દિવસ અનુભવાયો હતો. ગઈકાલે રાજ્યના સૌથી વધુ ગરમ શહેર તરીકે કંડલામાં 45.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મોસમ વિભાગ દ્વારા આગામી દિવસોમાં હીટ વેવના પગલે તાપમાન હજુ વધી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હાલ ગરમીનો પારો 42ને પાર પહોંચ્યો છે. ગરમીથી રક્ષણ મેળવવા સામાન્ય રીતે લોકો કૃત્રિમ અને બિનઆરોગ્યપ્રદ ઠંડા પીણા પીતા હોય છે. તેવામાં નર્મદા જિલ્લાના લોકો ગરમી સામે રક્ષણ મેળવવા તાડફોડીનું ફળ વાપરી રહ્યા છે અને આ ફળની લોકપ્રિયતાના કારણે સ્થાનિક આદિવાસીઓને રોજગારી પણ મળી રહી છે. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લામાં મોટી સંખ્યામાં તાડના વૃક્ષો આવેલા છે. આ ફળ આરોગ્યથી ઉનાળાની ગરમીમાં રાહત મળે છે. તાડફોડી ખાવાથી કોઈ નુકસાન થતું નહીં અને અમને આ રોવામાંથી રોજી મળી રહે, અને તાડફોડી કુદરતી ફળ છે, એમાં કોઈ મિલાવટ આવતી નહીં, અને ગરમીમાં ખાય એટલે ઠંડક થઈ રહે. એનાથી શરીરને ફાયદો થાય છે અને તરસ નહીં લાગતી અમે એના ખાવાથી, અને ખાવાથી સ્વાદ સારો છે અને ગરમીમાં રાહત આપે છે. ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ નિમિત્તે એક વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. વર્ષ 1977થી 18મી મેના દિવસે આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ ઉજવવામાં આવે છે. આ પ્રસંગે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે આવેલ લેડી વિલ્સન મ્યુઝિયમમાં ક્ષત્રપકાલીન ગુજરાતના વિષય પર પોસ્ટર પ્રદર્શન પ્રાંતઃ અધિકારીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે મ્યુઝિયમ ઇન ઇન્ડિયા પર એક વિશેષ વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર ધીરજ ચૌધરીએ ભારતમાં આવેલ વિવિધ મ્યુઝિયમોની ઝાંખી તેમના પ્રેઝન્ટેશનમાં કરાવી હતી. આ ઉપરાંત અન્ય કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દર 17મી મે વિશ્વભરમાં વિશ્વ દૂરસંચાર દિવસ ઉજવવામાં આવે છે. તેનો હેતુ ઇન્ટરનેટ અને માહિતી તથા દૂરસંચારની અન્ય ટેકનોલોજીનો ઉપયોગ સમાજ, અર્થતંત્ર તેમજ ડિજિટલ વિભાજનો વચ્ચે સેતુ બાંધવાનો છે. આ દિવસે પહેલા આંતરરાષ્ટ્રીય ટેલિગ્રાફ કન્વેન્શન પર હસ્તાક્ષર થયા હતા. આ વર્ષની થીમ તમામ લોકો માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો હકારાત્મક ઉપયોગ શક્ય બનાવવાની હતી. અમદાવાદમાં ઇન્સ્ટિટ્યૂશન ઓફ એન્જિનિયર્સના ગુજરાત કેન્દ્ર દ્વારા ગઈકાલે આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જે રીતના એડવાન્ટેજ લોકોને મળી શકે અને એનો સરળતાથી યુઝ કરો કે જેને સારા માટે વાપરી શકાય, એના માટે ખાસ સ્ટુડન્ટ્સને અને એકેડેમિયા એઝ વેલ એઝ ઇન્ડસ્ટ્રી બંને માટેનું બહુ જરૂરી હતું. મોદીજીને જો આજ ડિરેક્શન દિયા હૈ
मेक इन इंडिया। मेक इन इंडिया ये पहला स्टेप है जो उन्होंने इसे इंडिया को दिया हुआ है। पहले मेक इन इंडिया में नई नई चीजें कैसे बनाते हैं ये सीखेंगे, फिर उसमें इंडियन इंटेलिजेंस और इंडियन इनोवेशन यूज करके इससे भी अच्छे प्रोडक्ट्स बना के कुछ। आ सप्ताह ना छेल्ला दिवसे बजार घटाड़ा साथे बंद थयु छे। सेंसेक्स आजे 300 अंकना घटाड़ा साथे 34848 पर अने निफ्टी 88 अंकना घटाड़ा साथे 10593 नी सपाटीए बंद रह्यो हतो। आजना दिवसे आईओसी, एचपीसीएल, विप्रो, इंडिया बुल हाउसिंग फाइनांस, आईसीआईसीआई बैंकना शेरोमां नरमाश जोवा मळी हती। तो सनफार्मा, बजाज फाइनांस, टेक महिंद्रा, यस बैंक, ओएनजीसी, कॉल इंडिया, वेदांत और रिलायंस कम्युनिकेशन्स शेयर में तेजी जोवा मळी हती। उल्लेखनीय है कि चीन और अमेरिका वच्चेना व्यापारिक संबंधों ने कारण आज अन्य एशियाई बजारों में तेजी माहौल हतो, पण घर आंगणे नरमाश जोवा मळी हती। हवे जोईए सोशियल मीडिया में ट्रेन्ड थयेला केटलाक समाचारोनो अमारो खास रिपोर्ट। આજે વિશ્વ મ્યુઝિયમ દિવસ છે। સમાજના વિકાસમાં મ્યુઝિયમની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે લોકોને જાગૃત કરવા અને નવી પેઢી ઇતિહાસથી માહિતગાર બને તે હેતુથી દર વર્ષે 18 મે વિશ્વ મ્યુઝિયમ દિવસની ઉજવણી કરવામાં આવે છે। આઈસીઓએ મે 1977માં પ્રથમવાર વિશ્વ મ્યુઝિયમ દિવસ મનાવ્યો હતો। ત્યારબાદ સંયુક્ત રાષ્ટ્રએ મ્યુઝિયમની વિશેષતા અને મહત્વને સમજતા 1983માં 18 મેને વિશ્વ મ્યુઝિયમ દિવસ તરીકે મનાવવાનો નિર્ણય લીધો હતો। આ વર્ષે મ્યુઝિયમ દિવસની થીમ હાઈપર કનેક્ટેડ મ્યુઝિયમ, નવો દ્રષ્ટિકોણ, નવી પબ્લિક છે। આજના દિવસે 1912માં ભારતની પ્રથમ ફીચર ફિલ્મ પુંડલિક રિલીઝ કરવામાં આવી હતી। ફિલ્મને મુંબઈના કોરોનેશન સિનેમેટોગ્રાફમાં રિલીઝ કરવામાં આવી હતી અને આ ફિલ્મ 2 અઠવાડિયા ચાલી હતી। આ ફિલ્મના ડિરેક્ટર દાદા સાહેબ તુરણે હતા। અબોલ પ્રાણીઓ માનવી જેટલા બુદ્ધિશાળી નથી હોતા તેવું મનાય છે, પણ ફેસબુક પરનો એક વિડિયો આવું માનનારા લોકોને પોતાની માન્યતા બદલવા મજબૂર કરે તેવો છે। અત્યંત લોકપ્રિય બનેલા આ વિડીયોમાં વિવિધ પ્રાણીઓને ચાલાકીપૂર્વક અવરોધ પાર કરતા જોઈ શકાય છે। 10,000થી વધારે લોકો આ વિડીયોને નિહાળી ચૂક્યા છે। તાજેતરમાં જ સ્વચ્છતા સર્વેક્ષણમાં ઇન્દોરને સતત બીજી વખત દેશનું સૌથી સ્વચ્છ શહેર જાહેર કરવામાં આવ્યું હતું। ઇન્દોર શહેરમાં કચરાના એકત્રીકરણ અને નિકાલ માટેની વ્યવસ્થા દાખલારૂપ છે। યુટ્યુબ પર પોસ્ટ થયેલા આ વિડીયોમાં ઇન્દોર શહેરમાંથી એકત્રિત થતા કચરાને કેવી રીતે રિસાયકલ કરવામાં આવે છે તે જોઈ શકાય છે। અત્યંત પદ્ધતિસર રીતે સૂકા તથા ભીના કચરાને અલગ કરીને તેને રિસાયકલ કરવામાં આવે છે। સોશિયલ મીડિયા ડેસ્ક, દૂરદર્શન સમાચાર, અમદાવાદ। અને હવે જોઈએ હવામાન સમાચાર। આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ છીએ। નમસ્કાર।